શ્રી સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન ચાલે શ્રી ગજીભાઈજી સુતરિયા પ્રાથમિક શાળામાં આપ દરેક બાળ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર બાળ મિત્રો, ધોરણ 8 વિજ્ઞાન પાઠ 3 સંશ્લેષિત રેસાઓ અને પ્લાસ્ટિક. આપણને ખ્યાલ છે બાળ મિત્રો કે સંશ્લેષિત એટલે કૃત્રિમ રેસાઓ અને પ્લાસ્ટિક, એમાં ભાગ 3ની સમજ મેળવશું બાળ મિત્રો. આજે આપણે સંશ્લેષિત રેસા સુધી આપણે ભાગ 3 સુધી સમજી ગયા. આજે પ્લાસ્ટિક વિશે સમજવાનું છે. સૌથી પહેલા બાળ મિત્રો આપણે વાંચી લઈએ, તમે રોજબરોજ ઉપયોગમાં આવતી પ્લાસ્ટિકની ચીજવસ્તુઓથી તો તમે પરિચિત જ હશો. આવી વસ્તુઓ તથા તેનો ઉપયોગની યાદી તૈયાર કરો. હવે બાળ મિત્રો સૌથી પહેલાં સમજીએ, આપણા ઘરની અંદર ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે પ્લાસ્ટિકમાંથી બને છે, ઘણી બધી એટલે મોટા ભાગની એવું કહી શકાય, બરોબર છે? તમે તેની યાદી બનાવો તો ખૂબ મોટી યાદી બને. નીચેના ભાગની અંદર બાળ મિત્રો જુઓ તો કે બે આકૃતિ આપી છે, એ અને બી. એ આકૃતિ કેવી છે તો કે રેખીક છે, મતલબ એક જ લાઇનની અંદર નાના નાના ચોરસ બોક્સ આપેલા છે, લંબચોરસ ટાઈપના બોક્સ આપેલા છે. બી આકૃતિ જુઓ જે અરેખીક, મતલબ ક્રોસ લેડિંગ ગોઠવણી છે, એમાં ઊભી લાઇન પણ ગણી શકાય બે, અથવા તો ઉપરથી તમે જુઓ તો નીચેના ભાગમાં પણ લંબચોરસ બોક્સ જોડેલા છે. એ પ્લાસ્ટિકની રચના છે બાળ મિત્રો. આના પછીમાં આપણે સમજશું. સૌથી પહેલા વાત છે બાળ મિત્રો, સંશ્લેષિત રેસાઓની જેમ જ પ્લાસ્ટિક પણ પોલિમર છે. જેવી રીતે કૃત્રિમ રેસાઓ છે તેવી જ રીતે પ્લાસ્ટિક શું છે, એક પ્રકારનું પોલિમર છે. દરેક પ્લાસ્ટિકમાં એકમોની ગોઠવણી એક સમાન હોતી નથી. કેટલાકમાં તે રેખીક હોય છે, જ્યારે બીજામાં તે અરેખીક હોય છે, જેને ક્રોસ લેડિંગ હોય છે. આકૃતિ 3.6 આટલી વસ્તુ તમે સમજ્યા બાળ મિત્રો. જો એક્ઝેક્ટ તમે આગળની સ્લાઇડની અંદર તમે જોયા તો ઘણા લંબચોરસ લાઇન એક જ લાઇનની અંદર ગોઠવાયેલા છે, જેને રેખીક રચના તરીકે ઓળખવામાં આવે છે. મતલબ કે ઘણા પ્લાસ્ટિક એવા છે કે જેની રચના કેવી હોય છે, રેખીક હોય છે. ઘણા પ્લાસ્ટિક એવા હોય છે કે જેની રચના અરેખીક હોય છે, જેને ક્રોસ લેડિંગ તરીકે ઓળખવામાં આવે છે. આ યાદ રાખજો બાળ મિત્રો, પ્લાસ્ટિકની રચના બે પ્રકારની હોય છે, પ્રશ્ન તરીકે પૂછી શકાય. આગળ વાંચે બાળ મિત્રો, તમે આકૃતિ 3.7માં જોઈ શકો છો તે રીતે પ્લાસ્ટિકની વસ્તુઓ શક્ય હોય તેટલા આકાર તથા કદમાં ઉપલબ્ધ હોય છે. શું તમને આશ્ચર્ય થાય છે કે આવું કઈ રીતે થાય? હકીકત એ છે કે પ્લાસ્ટિકને સરળતાથી કોઈ પણ ઘાટમાં ઢાળી શકાય છે, એટલે કે કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. જો બાળ મિત્રો ધ્યાનથી તમે વિચાર કરો કે આપણા ઘરની અંદર જેટલી પણ વસ્તુઓ છે, ટબલર છે, ડોલ છે, અથવા તો નાસ્તાના ડબ્બા છે, વોટર બેગ છે, અથવા વોટર જગ છે, પાણીની બોટલ છે, આવું તો ઘણી બધી પ્લાસ્ટિકની વસ્તુ, બરાબર છે, કે જેની આકાર કેવા હોય છે તો કે અલગ અલગ હોય છે. એનું મુખ્ય કારણ શું તો કે એને ઉકાળી શકાય બાળ મિત્રો. આપણે ઈચ્છીએ તે આકારની અંદર તેને ઢાળી શકાય છે, એટલા માટે આપણી આસપાસ ઘણા બધા આકારની વસ્તુઓ હોય છે. આગળ જો વાંચીએ બાળ મિત્રો, એટલે કે કોઈપણ આકારમાં ઢાળી શકાય છે. પ્લાસ્ટિકને રિસાયકલ કરી શકાય છે, ફરીવાર વાપરી શકાય છે, રંગી શકાય છે, પીગાળી શકાય છે, પાતળા પડમાં ઢાળી શકાય છે, અથવા વાયર બનાવી શકાય છે. માટે તેમાં ઘણા બધા ઉપયોગ થઈ શકે છે. જો અહીંયા મહત્વની વસ્તુ આવી બાળ મિત્રો, પ્લાસ્ટિકને રિસાયકલ કરી શકાય છે. યાદ કરો, આપણા ઘરની અંદર ઘણી બધી પ્લાસ્ટિકની વસ્તુઓ હોય છે, બિનઉપયોગી હોય છે, અને તે વસ્તુ આપણે ભંગારની દુકાને આપી દઈએ છીએ. હવે આપણને એક પ્રશ્ન થવો જોઈએ કે ભંગારની દુકાનવાળા ભાઈ અથવા બેન તે પ્લાસ્ટિકનું શું કરતા હશે? તો એને રિસાયકલ કરે, જેટલું પણ પ્લાસ્ટિક હોય તે ભેગું કરીને તેને ઓગાળે અને ફરી વખત એમાંથી જ બીજું પ્લાસ્ટિક બનાવે, જેને રિસાયકલ તરીકે ઓળખવામાં આવે છે. મતલબ ફરી વાપરી શકાય તેવું બની શકે, તેને રંગ કરી શકાય છે, પીગાળી મતલબ ઓગાળી શકાય છે, પાતળા પડમાં ઢાળી શકાય છે. તમે અમુક વાર વિચાર કરશો, અમુક પ્લાસ્ટિક બહુ જાડું હોય, તેનું રિસાયકલિંગ તમે કરો તો તેને પાતળા પડમાં વિભાજિત કરી શકાય છે, તાર પણ બનાવી શકાય, અથવા તો વાયર પણ બનાવી શકાય. કપડાં સુકાવવાની દોરી હોય, અથવા તો તમે ઘરની અંદર ઇલેક્ટ્રિકના વાયર હોય ઉપરનું પ્લાસ્ટિક તમે જોઈ શકો છો, તે પણ બનાવી શકાય છે. તે ધીમે ધીમે આગળ સમજશું બાળ મિત્રો. જો બાળ મિત્રો અહીંયા જેટલી પણ પાઠ્યપુસ્તકની અંદર પ્લાસ્ટિકની વસ્તુઓ છે તેને આપણે આવરી લીધેલી છે. ખુરશી છે, ડોલ છે, પ્લાસ્ટિકના ઘણા બધા રમકડા કે જેની આપણે કોઈ દી ગણતરી કરી નથી, પણ તે પણ પ્લાસ્ટિકમાંથી જ બનાવવામાં આવે છે બાળ મિત્રો. આગળ વાત છે,
પોલિથીન, પોલી પ્લસ ઇથિન એ પ્લાસ્ટિકનું જ ઉદાહરણ છે. તે સામાન્ય વપરાશમાં ઉપયોગમાં આવતી પોલિથીન બેગ બનાવવામાં વપરાય છે. જો બાળમિત્રો પોલિથીન શું છે પ્રશ્ન તરીકે પૂછાય, પોલિથીન પોલી વત્તા ઇથિનમાંથી બને છે કે જે પ્લાસ્ટિકનું ઉદાહરણ છે. યાદ કરો આપણે બજારમાં જઈએ શાકભાજી લેવા માટે, ફ્રૂટ લેવા માટે, અથવા તો કોઈ પણ બીજી વસ્તુ લેવા માટે, અને જે આપણે પ્લાસ્ટિકની બેગ માંગીએ છીએ, આપણે એક પ્રકારની ખોટી ટેવ કહી શકાય. તે પોલિથીન બેગ બનાવવા માટે પ્લાસ્ટિકમાંથી તે બનાવવામાં આવે છે. જ્યારે પણ કોઈ પણ વસ્તુ લેવા જાઓ, ઘરે કપડાંની અથવા તો કોઈ પણ બીજી થેલી લઈને જ જાઓ, બહારથી આનો ઉપયોગ કરો નહીં. બહાર મતલબ કે પોલિથીનનો બેગ માંગવો નહીં અને તેનો ઉપયોગ કરો નહીં. આગળ વાંચે બાળમિત્રો, હવે તમારી જાતે જ પ્લાસ્ટિકના એક ટુકડાને વાળવાનો પ્રયત્ન કરો. શું પ્લાસ્ટિકની દરેક વસ્તુને સરળતાથી વાળી શકાય છે? હવે તમારા ઘરની અંદર ન કામની કોઈ ડોલ હોય, મતલબ તૂટી ગયેલી ડોલ હોય, ટબલર હોય, તેને તમે શું કરો છો, થોડુંક બળ કરીને તેને વાળવાનો પ્રયત્ન કરો. અમુક પ્લાસ્ટિક એવું છે જે તમે બળ કરીને વાળી શકો છો, બરાબર છે. આગળ વાંચીએ, તમે નોંધશો કે પ્લાસ્ટિકની કેટલીક વસ્તુ સરળતાથી વાળી શકાય, જ્યારે કેટલીક બળપૂર્વક વાળવા જતાં તૂટી જાય છે. ઘરની અંદર પીવીસીના જેટલા બોર્ડ હોય અને જે બોર્ડ આપણી માટે બિનઉપયોગી હોય તેને વાળવાનો પ્રયત્ન કરજો. અમુક વાર તમે તેને વાળવાનો પ્રયત્ન કરશો તો શું થશે, તે બટકી જશે, તૂટી જશે. ઘરમાં પણ પ્લાસ્ટિકની ઘણી બધી વસ્તુ એવી હશે કે જેને તમે વાળવાનો પ્રયત્ન કરશો તો તે બટકી જશે, તૂટી જશે, અને અમુક પ્લાસ્ટિક એવા હશે તે વળી જશે. તો આપણે તે પ્રશ્ન થાય, આવું થતું કેમ હશે? આગળ વાંચીએ, જ્યારે આપણે પ્લાસ્ટિકની બોટલમાં ગરમ પાણી નાખીએ છીએ ત્યારે તેનો આકાર મતલબ બદલાઈ જાય છે. આવું પ્લાસ્ટિક કે જે ગરમ કરતાં સરળતાથી વિકૃત થઈ જાય છે કે તૂટી જાય છે તેને થર્મોપ્લાસ્ટિક કહે છે. ખૂબ જ મહત્વનો પ્રશ્ન બાળમિત્રો, થર્મોપ્લાસ્ટિક કોને કહેવામાં આવે છે? તો કે જે પ્લાસ્ટિકને વાળતા વળી જાય અથવા તો કોઈ પણ ગરમ પદાર્થના સંપર્કમાં આવે, ગરમ પાણી કે કોઈ પણ બીજી ગરમ વસ્તુના સંપર્કમાં આવે તો તે કેવું થઈ જાય છે, તેનો આકાર વિકૃત થઈ જાય છે, બદલાઈ જાય છે, બરાબર છે. તો તે પ્લાસ્ટિકને થર્મોપ્લાસ્ટિક તરીકે ઓળખવામાં આવે છે. એવું પણ પૂછાય બાળમિત્રો, થર્મોપ્લાસ્ટિકના ઉદાહરણ જણાવો. તો કે પોલિથીન બેગ જે જબલા તરીકે ઓળખવામાં આવે છે, અને પીવીસી એ થર્મોપ્લાસ્ટિકના ઉદાહરણ છે. પીવીસીની પાઇપ આપણી ઘરની આસપાસ હશે, થોડુંક દીવો કે કોઈ પણ ગરમ ચૂલો જગાવીએ કે એની આસપાસ તમે લઈ જાઓ તો તેનો આકાર કેવો થઈ જાય, વિકૃત થઈ જાય, મતલબ વિચિત્ર પ્રકારનો આકાર થઈ જાય. તેઓ રમકડાં, કાસકા અને જુદા જુદા પ્રકારના પાત્રો બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. યાદ રાખજો બાળમિત્રો, થર્મોપ્લાસ્ટિક કોને કહેવાય, થર્મોપ્લાસ્ટિકમાંથી કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે તે પ્રશ્ન તરીકે પૂછી શકાય. પાસે જુઓ તો કે નાસ્તાનો ડબ્બો અથવા કોઈ પણ પ્રકારનો પ્લાસ્ટિકનો ડબ્બો છે, એની પાસે તો કે ભાઈ પીવીસીના વાયર છે, ઉપર એક કોટેડ ચડાવ્યું છે થર્મોપ્લાસ્ટિક, કે અંદરના ભાગમાં તાંબાના, એલ્યુમિનિયમના કે બીજી ધાતુના તાર હોય અને ઉપર એક થર્મોપ્લાસ્ટિકનું પડ ચડાવેલું છે, એટલા માટે તે શું થાય તો કે આપણને શોર્ટ લાગે નહીં. આ થર્મોપ્લાસ્ટિકના ઉદાહરણ છે અને થર્મોપ્લાસ્ટિકની વ્યાખ્યા છે. પ્લાસ્ટિકના પ્રકાર જણાવો તો તેમાં થર્મોપ્લાસ્ટિક તેનો પ્રથમ પ્રકાર છે. બીજો પ્રકાર બાળમિત્રો, ધ્યાનથી તમે ચિત્ર જુઓ તો કે અમુક ડીશ આપેલી છે જે પ્લાસ્ટિકમાંથી બનાવેલી છે, અમુક તો કે ભાઈ પીવીસીની સ્વિચ બોર્ડ અને તે બનાવેલું છે, તે પણ શું છે તો કે પ્લાસ્ટિકમાંથી બનાવેલું છે, પણ તે પ્લાસ્ટિક થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે. યાદ રાખજો બાળમિત્રો, ખૂબ જ મહત્વનો પ્રશ્ન, પ્લાસ્ટિકના પ્રકાર જણાવો તો કે થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ પ્લાસ્ટિક. બીજો પ્રશ્ન, થર્મોપ્લાસ્ટિક કોને કહેવાય? ત્રીજો પ્રશ્ન, થર્મોસેટિંગ પ્લાસ્ટિક કોને કહેવાય? ચોથો પ્રશ્ન, થર્મોપ્લાસ્ટિકમાંથી કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે? પાંચમો પ્રશ્ન, થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાંથી કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે? આ દરેક પ્રશ્ન ખૂબ અગત્યના અને મહત્વના છે કે જે અલગ તારવી શકાય. પહેલાં વાંચીને સમજીએ. બીજી બાજુ જોઈએ તો કેટલીક પ્લાસ્ટિકને ગરમ કરતાં કોઈ આકારમાં ઢાળ્યા પછી તેને ગરમ કરીને નરમ કરી શકાતા નથી, તેને થર્મોસેટિંગ પ્લાસ્ટિક તરીકે ઓળખવામાં આવે છે. અમુક પ્લાસ્ટિક એવા હોય જેને ગરમ કરીને તમે એક આકારમાં ઢાળી દો પછી તેને ગરમ કરી શકાતા નથી, મતલબ કે તેનો આકાર બદલાતો નથી, તેને ગરમી પણ મળે તો જેવી છે તેવું ને તેવું જ રહે. તેના ઉદાહરણ કયા? પેલા વાંચે, બેકેલાઇટ અને મેલામાઇન એ બે તેના ઉદાહરણ છે. બેકેલાઇટ એ ઉષ્મા અને વિદ્યુતનું અવાહક છે. યાદ રાખજો બાળમિત્રો, થર્મોસેટિક પ્લાસ્ટિકના મહત્વના બે ઉદાહરણ કયા? તો કે એક છે બેકેલાઇટ અને એક છે મેલામાઇન, અને બંને કેવા છે? વિદ્યુતના અવાહક છે. વિદ્યુતના અવાહક કોને કહેવાય? તો કે જેને
જે પ્લાસ્ટિકમાંથી વિદ્યુતનું વહન થઈ શકે નહીં તેને વિદ્યુતનું અવાહક તરીકે ઓળખવામાં આવે છે. મતલબ તેને અડી અને શોર્ટ ન લાગે. આગળ વાત મિત્રો, તે વિદ્યુત સ્વીચો, વિવિધ વાસણોના હાથાઓ વગેરે બનાવવા માટે વપરાય છે. યાદ કરો, ઘરની અંદર કુકર છે અથવા તો નોનસ્ટિક છે, એના હાથા તો કે થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાંથી બનાવેલા હોય. શા માટે? તો કે ભાઈ તે વિદ્યુત અવાહક છે, મતલબ તેને અડો તો પણ તે વસ્તુ ગરમ લાગે નહીં. કુકરને અડો અને ઉપરના ભાગનું જે હાથો છે તે થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાંથી બનાવેલો હોય એટલા માટે તે ગરમ લાગતું નથી. બીજો એવો પ્રશ્ન પૂછાય બાળમિત્રો કે ભાઈ કુકરના હાથા તમે ધ્યાનથી જુઓ થર્મોસેટિક પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે, કારણ આપીને જણાવો. અથવા તો એવું કહેવાય કે ભાઈ કુકરના હાથા છે, નોનસ્ટિકના હાથા છે, તે બેકેલાઇટમાંથી બનાવવામાં આવે છે, તે કારણ આપીને સમજાવો. આગળ વાંચે બાળમિત્રો, મેલામાઇન એ બોળા ઉપયોગમાં આવતો પદાર્થ છે. તે અગ્નિ અવરોધક છે અને બીજા પ્લાસ્ટિક કરતાં ગરમીને વધુ સહન કરી શકે છે. યાદ રાખજો બાળમિત્રો, આ મેલામાઇન છે તે કેવો છે? તો કે ભાઈ ઘણી બધી ગરમી હોય છતાં પણ તેને સહન કરી શકે છે, પોતાનો આકાર બદલી શકતો નથી. તો તેનો ઉપયોગ ક્યાં થાય? તો તે કે ભોયતળિયાની ટાઇલ્સ, રસોડાના વાસણો તથા અગ્નિરોધક કાપડ બનાવવા માટે ઉપયોગી થાય છે. આકૃતિ 3.8માં થર્મોસેટિંગ પ્લાસ્ટિક અને થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ પ્લાસ્ટિકના ઉદાહરણ આપેલા છે. યાદ રાખજો બાળમિત્રો, આની અંદર એક વૈજ્ઞાનિક કારણ તરીકે પૂછી શકાય. ખાસ યાદ રાખો કે અમુક આગ લાગી હોય તે ત્યારે તેને ઓલાવવા માટે જે કર્મચારી કાર્ય કરતા હોય તો તે ખાસ પ્રકારના કપડાં પહેરીને જાય છે. તો તે કપડાં મેલામાઇનમાંથી બનાવવામાં આવે છે. શા માટે? તો એ તેનું મુખ્ય કારણ એક જ છે, તેના કાપડ અગ્નિ અવરોધક હોય છે, મતલબ તેને ઝડપથી અગ્નિ તેમના શરીરને અસર કરતી નથી. અને એટલા માટે ફાયર બ્રિગેડના જે કંઈ પણ વ્યક્તિ છે, કર્મચારી છે, બરોબર છે, તે કામ કરે છે, તેમના કપડાં મેલામાઇનમાંથી બનાવવામાં આવે છે. કારણ તરીકે અથવા તો પ્રશ્ન તરીકે પૂછી શકાય, ફાયર બ્રિગેડમાં કામ કરતા કર્મચારીના કપડાં મેલામાઇનમાંથી, કાપડમાંથી બનાવવામાં આવે છે, અથવા તો ફાયર બ્રિગેડમાં કામ કરતા કર્મચારીના કપડાં અગ્નિરોધક અવરોધક હોય છે, કારણ આપીને સમજાવો બાળમિત્રો. તો મહત્વનો વસ્તુ, પ્લાસ્ટિકનો પ્રકાર, થર્મોપ્લાસ્ટિક કોને કહેવાય, થર્મોસેટિંગ પ્લાસ્ટિક કોને કહેવાય, બેકેલાઇટ અને મેલામાઇન કોને કહેવાય, બરોબર છે, મેલામાઇનમાંથી કઈ વસ્તુ બનાવવામાં આવે છે, બેકેલાઇટમાંથી હાથા અને તે વસ્તુ બનાવવામાં આવે છે, કારણ અને પ્રશ્ન તરીકે તમે સમજાવો બાળમિત્રો. આભાર બાળમિત્રો, ઘરે રહો, સુરક્ષિત રહો.